Hi everyone. This is the third lecture for your chapter Sexual Reproduction in Flowering Plant. સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. અત્યાર સુધી આપણે જોયું એન્ડ્રોશિયમ, ઓકે, જે એનો મતલબ છે પુંકેસર ચક્ર, અને એની અંદર સ્ટેમેન ની આપણે વાત કરી, which is nothing but your પુંકેસર. એની અંદરનું એન્થર, ફાઇન, પરાગાશય, અને એન્થર ની અંદર પોલન ગ્રેઇન નું ડેવલપમેન્ટ. ઓકે, પેલા આખા એન્થર નું ડેવલપમેન્ટ ભણ્યા, પરાગાશય કઈ રીતના બને છે એ ભણ્યા, અને એના પછી એના કેટલા લેયર્સ છે, એની અંદર માઇક્રોસ્પોરેન્જિયમ શું છે, એમાંથી માઇક્રોસ્પોર મધર સેલ માંથી માઇક્રોસ્પોર્સ, અને માઇક્રોસ્પોર્સ માંથી ફાઇનલી વી સો પોલન ગ્રેન્સ. ઓકે, પરાગરજ જે છે ફાઇનલી બની ગયું હતું. ઓકે, સો ધીસ ઇઝ ધ સ્ટ્રક્ચર વી સ્ટડીડ લાસ્ટ ટાઈમ, કે આ પોલન ગ્રેન છે એની અંદર એક તમારું જનરેટિવ સેલ હોય. ઓકે, જનરેટિવ સેલ, અને બાકીનું એક જે છે એને કહેવાય ટ્યુબ સેલ. એની બહાર એક ઇન્ટાઇન નું લેયર હોય જે સેલ્યુલોઝ અને કેલોઝ નું બનેલું હોય, અને સૌથી બહારની તરફ આવેલું હોય એક્ઝાઇન જે છે સ્પોરોપોલેનિન નું બનેલું હોય છે. આ જનરેટિવ સેલ જે છે એ સ્પિન્ડલ શેપ નું હોય. સ્પિન્ડલ એટલે આ ટાઈપનું, ઓકે, મમરા જેવા શેપ હોય એને સ્પિન્ડલ શેપ કહેવાય. સ્પિન્ડલ શેપ નું હોય, અને આ મોટા ટ્યુબ સેલ ની અંદર એ તરતું હોય. ઓકે, ટ્યુબ સેલ ઓર વેજીટેટિવ સેલ. સો ધીસ હિયર ઇઝ ધ ટુ સેલ્ડ સ્ટેજ. આપણે એ પણ વાત કરી હતી કે 60% એન્જિયોસ્પર્મ્સ ની અંદર આ ટુ સેલ સ્ટેજ ઉપર પોલન ને રિલીઝ કરી દેવામાં આવે છે. Let us study some few more things about pollens, characteristics of pollen. The first thing we will study is viability. Viability નો મતલબ થાય છે it is period for which pollen possesses ability to fertilize egg. એ એટલો સમયગાળો છે કે જેના દરમિયાન આ પરાગરજ જે છે એ અંડકોષને ફલન કરી શકે. ઓકે, so it is the viability period, the time period till when the pollen grain is alive. એક્ઝામ્પલ, વીટ અને રાઈસ ની વાત કરીએ, વીટ એટલે ઘઉં અને રાઈસ એટલે ભાત ની વાત કરીએ, તો એના પોલન જે છે પરાગરજ, they are viable only for 30 minutes. અગર 30 મિનિટમાં એનું ફલન નહીં થાય એની અંદરના મેલ ગેમિટોફાઇટનું, એની અંદરના જન્યુજનું, તો પછી it will become non viable. ઓકે, એ viable રહેશે નહીં, it will not remain living. For most other plants, એના સિવાયના જે બી એન્જિયોસ્પર્મ્સ છે, આવૃત બીજધારી છે, એની અંદર તમને પોલન્સ છે એ from a few days, એટલે અમુક દિવસથી લઈ અને અમુક મહિનાઓ સુધી એ વાયેબલ રહે છે એવું જોવા મળે છે. ઓકે, then second thing, smallest pollen. smallest એટલે સાઇઝમાં સૌથી નાનામાં નાનું પોલન શેનું છે પરાગરજ? તો કે માયોસોટસ. માયોસોટસ જે છે એનું કોમન નેમ ફર્ગેટ મી નોટ છે. આ જે બ્લુ કલરના ફ્લાવર્સ દેખાય છે ને, એને કોમનલી આપણે ફર્ગેટ મી નોટ કહેવાય પ્લાન્ટ. ઓકે, અને આ ફ્લાવર્સના તમે અગર પોલન ગ્રેન્સ જુઓ તો આ એનું સ્કેનિંગ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપિક ડાયાગ્રામ છે. ઓકે, આપણે વાત કરી હતી માઇક્રોસ્કોપિક ટેકનિક્સની, તો આમાં એમાંથી એક આ ડાયાગ્રામ એના પોલનનું. અને એની અગર પહોળાઈ માપો, વ્યાસ, ઓકે, ડાયામીટર, તો ઇટ ઇઝ ઓનલી 25 માઇક્રોન, 25 માઇક્રોમીટર જેટલી હોય છે. then you have largest pollen. largest એટલે સૌથી મોટું જે જોવા મળે છે મિરાબિલસ જલાપા. this is that mirabilis flower. આ મિરાબિલસ નું ફ્લાવર છે, અને તમે આ ડાયાગ્રામ માંથી પણ જોઈ શકો છો કે જે મોટા મોટા યલો કલરના ડોટ્સ દેખાય છે ને, એ બીજું કાંઈ નહીં પણ એ પરાગરજ અથવા તો પોલન છે. ઓકે, so these pollens are 250 micron in diameter. And then you have the longest pollen. આ smallest, આ largest, અને longest એટલે લંબાઈમાં લાંબુ, લંબાઈમાં જે વધારે હોય, લાંબુ હોય એ. Okay, so that longest pollen is of Zostera. Zostera જે છે is also commonly known as sea grass. Okay, દરિયાઈ ઘાસ એને પણ કહેવામાં આવે છે. તમને પાણીની અંદર જોવા મળે. when we will study pollination, આપણે pollination ભણશું ને ત્યારે Zostera ભણવામાં આવશે. તો આ ઝોસ્ટેરાના પોલન છે પરાગરજની 2500 માઇક્રોન, 2500 માઇક્રોનની
લંબાઈ હોય છે. So these are some facts and characteristics of pollen. Now these pollen grains in some people they cause allergic reaction. અમુક લોકોમાં જ્યારે આ પરાગરજની season હોય ને, આપણે કેમ સ્પ્રિંગ છે, વસંત, તે વસંત ઋતુમાં સ્પ્રિંગ સિઝનમાં લોકોને એલર્જી ઉપડે, રાઈટ? તો this allergy can cause chronic respiratory disorders. આખા શ્વાસન તંત્ર જે છે એની અંદર એ ડિઝીઝ કે ડિસઓર્ડર ક્રિએટ કરે, જેમ કે અસ્થમા, બ્રોન્કાઇટિસ એટલે તમારું જે બ્રોન્ક્યુલ્સ હોય, બ્રોન્કાઈ હોય, એને ઇન્ફ્લેમેશન કરી દે. ઓકે, એમાં સૂજન આવી જાય. તો આવું બધું પોલન ગ્રેનની એલર્જી હોય છે લોકોને. ઘણા લોકો છીંકવા માંડે, એનું નાક સૂજી જાય, માથું ચડવા માંડે. તો this is known as pollen allergy. તો ઘણા લોકોમાં આવી પોલનની એલર્જી હોય છે. સ્પેસિફિકલી there is an example in India. તમે આવું પ્લાન્ટ જોયું હશે, ગમે ત્યાં ઉગી જાય, આવા નાના નાના ફ્લાવર વાળું જોયું છે ને, સ્પેશિયલી જે વાડા ને વાખરા, એવું શું કહેવાય in Gujarati, something like that is said, કે જે એમને જગ્યા પડી રહી હોય, પ્લોટ પડ્યો રહ્યો હોય, એમાં ઉગી ગયેલા હોય, રાઈટ? તો એવું એક જાતનું નીંદણ છે, વીડ. So this weed or this plant is called parthenum. Okay, અને આ પાર્થેનિયમ જે છે એ ઇન્ડિયામાં લઈ આવવામાં આવ્યું હતું. એ પેલા ઇન્ડિયામાં ગ્રો નહોતું થતું. ઓકે, ઇટ ઇઝ નોટ અ પ્લાન્ટ indigenous to India. When there was import of wheat એટલે કે જ્યારે ઘઉં ઇમ્પોર્ટ કરાવ્યા, તો ઘઉંની સાથે સાથે આવા પાર્થેનિયમના પણ અમુક પ્લાન્ટ્સ જે છે એ એના શું કે બી જે હોય એ આવી ગયા ને એ કન્ટામિનેટની જેમ આવ્યા. ઓકે, એન્ડ ધેન દે સ્ટાર્ટેડ ગ્રોઈંગ એવરીવેર, became ubiquitous, એટલે બધી જગ્યાએ ગ્રો થવા લાગ્યા. અને these are the plants which cause a lot of pollen allergy in people. Okay, આ pollen allergy નું કારણ છે. Then you have pollen grain, જે અત્યારે અમે કમ નવું ફેશન કે ટ્રેન્ડ કહીએ ને એના જેવું, કે they say pollen grains are rich in nutrients and are used as food supplements. એ ઘણી બધી પોષણ તત્વોથી ભરેલું હોય છે અને એના ફૂડ સપ્લિમેન્ટ્સની જેમ યુઝ કરવામાં આવે છે. એનું ટેબ્લેટ મળે, સિરપ મળે, અને આમાં તમને જેવું દેખાય છે એવું પોલનનું આખા દાણા પણ મળે. ઓકે, પોલન ગ્રેન, પરાગરજ જે છે એ પણ મળે. સો એનું કન્ઝમ્પશન જે છે ઇટ ઇઝ ક્લેમ્ડ ટુ ઇન્ક્રીઝ પરફોર્મન્સ ઓફ એથ્લીટ્સ. એ એથ્લીટ્સ હોય, ભાગવાનું ને દોડવાનું ને એવા સ્પોર્ટ્સ પર્સન હોય, એનું પરફોર્મન્સ ઇન્ક્રીઝ કરે છે. અને રેસના ઘોડા હોય ને, રેસ હોર્સીસ, એનું પણ પરફોર્મન્સ ઇન્ક્રીઝ કરે છે એવું માનવામાં આવે છે. એન્ડ ફાઇનલી આ પોલન ગ્રેન્સ જે છે એને સ્ટોર પણ કરી શકાય. તમે સીડ બેંક સાંભળ્યું હશે. વેન યુ સ્ટાર્ટેડ યોર 11th, ફર્સ્ટ સેકન્ડ ચેપ્ટર કે કઈ ભણ્યા, એમાં હતું ને કે અલગ અલગ ટાઈપની સીડ બેંક હોય, સ્પર્મ બેંક હોય, તો એવી રીતના પોલન બેંક્સ પણ હોય. આ પોલન બેંકની અંદર તમને દેખાય ને એ રીતના, ધારો કે આ ફૂલ છે, ફૂલના એન્થર છે. ઓકે, પરાગાશય જે છે કાં તો આખા એન્થર અથવા એમાંથી પોલનને આ ટાઈપની કેપ્સ્યુલ હોય, એ કેપ્સ્યુલની અંદર ભરી લેવામાં આવે, એને લેબલ કરી દેવામાં આવે, અને આને લિક્વિડ નાઇટ્રોજનમાં એટલે -196 અથવા -197 ડિગ્રી સેલ્સિયસે સ્ટોર કરવામાં આવે. ઘણા બધા વર્ષો સુધી આ સ્ટોર કરીને રાખી શકાય. આવું સ્ટોર કરવાનું કારણ શું હોય? તો કે અમુક બહુ સારી બ્રીડના કે બહુ સારી ક્વોલિટીના પોલન હોય ને, જે પ્લાન્ટ બહુ હેલ્ધી હોય, કે એમાં કંઈક વાયરસનું ઇન્ફેક્શન ન થતું હોય, કે બેક્ટેરિયાનું ઇન્ફેક્શન ન થતું હોય, અથવા એ ખારાશવાળી જગ્યા ઉપર, સોલ્ટી પ્લેસ ઉપર ઓલ્સો ઇફ ઇટ ઇઝ એબલ ટુ ગ્રો, દેન સચ પ્લાન્ટ્સ એના પોલન્સ જે હોય એ કલેક્ટ કરીને રાખવામાં આવે, કે નેક્સ્ટ ટાઈમ આવા ક્રોપ જ્યારે ઉગાડવાના હોય, ઓકે, નેક્સ્ટ ટાઈમનો પાક જ્યારે થાય એ પહેલા આ પોલન બેંકમાંથી એ પોલન લઈ અને પોલિનેશન કરવામાં આવે. રાઈટ? સો ધીઝ આર ઓલ ધ થિંગ્સ અબાઉટ પોલન. ફાઇનલી હવે આપણે બધું વાત કરી લીધી, એના પછી આવે છે ડેહિસન્સ ઓફ એન્થર. ડેહિસન્સ એટલે વિસ્ફોટન જેવું થાય. ઓકે, શેનું? પરાગાશયનું. ઓકે, સો વી હેવ સ્ટડીડ ડિફરન્ટ લેયર્સ. આપણે ઘણા બધા અલગ અલગ લેયર ભણ્યા છીએ એન્થરના. ડ્યુરિંગ મેચ્યોરેશન, એનું જ્યારે મેચ્યોરેશન થાય
ત્યારે મિડલ લેયર્સ જે હતા ને, સૌથી બહારનું લેયર એપિથિલિયમ, પછી આવે એન્ડોથીસિયમ, અને એન્ડોથીસિયમની અંદર હતું મિડલ લેયર્સ, જે 3 લેયર હતા પેરેન્કાઇમેટા સેલ્સના, જેનો મધ્ય સ્તરો આપણે કહેતા હતા. ફાઇન. અને એનું કામ હતું ફૂડ સ્ટોર કરીને રાખવું. તો જેમાં એન્થર મેચ્યોર થતું જાય, ઓકે, આમાં જેમ વધારે ને વધારે પરાગરજ બનતું જાય, પોલેન ગ્રેન બનતું જાય અને એન્થર મેચ્યોર થતું જાય, એમ ધીરે ધીરે એ મિડલ લેયર્સ જે છે એ ડિસઅપિયર થવા લાગે. ઓકે, એમાંથી ન્યુટ્રિશન તો બધું વપરાઈ ગયું, તો એનું કઈ કામ રહેતું નથી. The tissue between the two pollen sac, આ બે પોલન સેક છે, ઓકે, પરાગાશય, પરાગ કોથળી, રાઈટ. તો એ જે પરાગ કોથળીઓ જે છે એની વચ્ચેનો જે પાર્ટ છે, ઓકે, આ વચ્ચેનું ટિશ્યુ જે છે એ ધીરે ધીરે કરી અને ડીજનરેટ થવા લાગે, ઓકે, ઇટ સ્ટાર્ટ્સ ડિસઅપિયરિંગ. તો આ બે પોલન સેક જે છે એ ફ્યુઝ થઈ જશે, એઝ યુ કેન સી હિયર. જોયું, આ એક પરાગાશય, આ બીજું એક પરાગ કોથળી, આ બીજી, અને હવે એ ફ્યુઝ થઈ ગયા. સો નાવ યુ હેવ in one anther 2 lobes or 2 pollen sacs. Okay, so these pollen sacs, they fuse with each other, the middle portion that degenerates, and you get this type of structure. Yeah. So in case of mature anther, you just have 2 pollen sacs. One will be here, the fused one, and one will be the other one, which will be also fused. Clear? Dehiscence of anther occurs only in dry season. એટલે જ્યારે સૂખા જેવું હોય, સૂખી season હોય, okay, when there is not a lot of water, ત્યારે શું થશે તો કે ધીરે ધીરે ડિહાઇડ્રેશન થાય, કે નીર જલીકરણ થાય, પાણી જે છે રિમૂવ થાય. સો આઉટર એન્ડોથીસિયલ વોલ કોન્ટ્રાક્ટ. તમે એન્ડોથીસિયમ યાદ કરો, એન્ડોથીસિયમ જે હતું એના આઉટર વોલમાં કાંઈ ડિપોઝિશન નહોતું, પણ ઇનર વોલમાં ડિપોઝિશન હતું. લેટ મી જસ્ટ ડ્રો, તો તમને સમજાય. આ અગર એન્ડોથીસિયમ લેયર ના સેલ હોય, 3 સેલ આપણે ડ્રો કરીએ, ચલો. તો આ સેલની આઉટર સેલ વોલ છે જેમાં કાંઈ ડિપોઝિશન નથી. એની જે ઇનર સેલ વોલ છે એ ઇનર વોલમાં there is a lot of deposition. ઓકે, આમાં ઘણું બધું કેલોઝ ને સેલ્યુલોઝનું ડિપોઝિશન છે. એના અલાવા એની રેડિયલ સેલ વોલ્સ જે હતી, એટલે આ આડી આડી સેલ વોલ, એમાં પણ આવું ઘણું બધું ડિપોઝિશન હતું. હવે થશે શું તો કે પાણી ધીરે ધીરે સુખાતું જાય છે. So when that happens, when there is a drying out, this water will get removed. હવે વોટર રિમૂવ થાય તો અહીંયા જ્યાં જ્યાં વધારે ડિપોઝિશન છે ને એ વોલ્સ હલશે નહીં, પણ જ્યાંથી જ્યાં આટલું ડિપોઝિશન નથી, which is this outer wall, from there the cell will become a little bit like this. Okay, થોડુંક અંદરની તરફ ખેંચાઈ જશે સેલ. Can you see? આમાંથી ડિહાઇડ્રેશન થાય અને આ સેલ વોલ જે છે પતલી હોય, તો પતલી સેલ વોલ થોડીક અંદરની તરફ ખેંચાય after dehydration. Right. So yeah, so the outer endothelial cell wall, it contracts and due to the loss of water, but inner and radial walls do not contract. So the cell contract and becomes incurved. એમાં એક curve આવી જાય, okay, વળાંક જેવું આવી જાય. The incurving of outer walls exert pulling force. હવે એવું curve થયું ને, એમાં એવું વળાંક આવ્યું ને, એના કારણે એ ખેંચાણ કરે છે, pulling force. And the thin walled stomial cells. Fine. તો અહીંયા સુધી તો તમને સમજાઈ ગયું, મિડલ લેયર અને આ વચ્ચેનું જે સેલ લેયર હોય એ ડિસઇન્ટિગ્રેટ થઈ ગયું. આફ્ટર ધીસ આમાં જે તમને સેલમાં એરોસ થી દેખાડ્યું છે કે પાણી જેવું બહાર જાય એના પછી એમાં એક ફોર્સ ક્રિએટ થાય છે, પુલિંગ ફોર્સ. આ પુલિંગ ફોર્સના કારણે આ જે સ્ટોમિયમ છે ને, જેની ઉપરના એરોસ દેખાડ્યા છે, કઈ તરફ ખેંચાણ થાય છે, ઓકે, એ સ્ટોમિયમના વોલ્સ પણ ધીરે ધીરે ખેંચાતા જાય અને then they break off. Okay, એના cells જે છે they break off, and when that breaking happens, it is called dehiscence. Okay, અને અંદરના જેટલા બી pollen grains હશે એ બધા બહાર રિલીઝ થઈ જાય. Clear? Pollen grains are released into the atmosphere. You can see here, આમાં તમે ધ્યાનથી જોશો તો સ્ટાર્ટિંગમાં આવે એટલે હું દેખાડું. ઓકે,
આ ધીરે ધીરે આખી ફાટ જે છે નીચે ઉપરથી નીચે તરફ જાય છે અને ખુલી ગયું એવું દેખાય છે, રાઈટ? એ ખુલ્લું એ રીતના આ જો ઉપરથી નીચે આખું ફાટે. This is called dehiscence. Just observe it one more time. અને એવું ડિહાઇડ્રેશનના કારણે થાય, એ ડિહાઇસ થાય તો જ પોલન ગ્રેન એમાંથી છૂટા પડે. અને પોલન ગ્રેન કેટલા હોઈ શકે તમને આમાં દેખાડું. જો આ જે ટ્રી છે એને હલાવે ને નીચેથી, તો આ જે ડસ્ટ જેવું ધૂળ જેવું દેખાય છે, ધૂળ નથી, એ પરાગરજ છે, પોલન ગ્રેન છે. ક્લિયર? આ રીતના પોલન ગ્રેન જે છે રિલીઝ કરવામાં આવે. આટલી આપણે બધી વાત કરી એન્ડ્રોશિયમના બારામાં, પુંકેસર ચક્રના બારામાં. હવે આપણે વાત કરીશું ગાયનોશિયમ એટલે કે સ્ત્રી કેસર ચક્રના બારામાં. ક્લિયર? So the female reproductive wall is called gynoecium, stree kesar chakra. Okay, the female reproductive organ of flower એ ફૂલનું પુષ્પનું female reproductive organ છે. The unit of gynoecium is pistil or carpel. આ જે એક છે ને આને કહેવાય છે unit of gynoecium. એ ત્રણ ભાગનું બનેલું હોય છે. But before that, one more thing. It can be called pistil also, it can be called carpel also. Pistil and carpel be same જ વસ્તુની નામ છે. Okay, this whole thing can be called pistil or it can be called carpel. Fine? Okay, so it is made up of three parts. You have the topmost part which is called stigma. Stigma ને પરાગાસન કહેવાય છે. પછી આવે style, which is this thin filament tube like structure. The style is known as paragvahini. અને પરાગવાહિની પછી આવે છે ovary. Ovary is called અંડાશય. Clear till here? Okay, so gynoecium is made up of pistils or carpels. અને એક carpel જે છે it is made up of stigma, style and ovary. Carpel is equivalent to megasporophyll. યાદ કરો આપણે આવી રીતના માઇક્રોસ્પોરોફિલ પણ ભણ્યા હતા, રાઈટ? મેં તમને એક્ઝામ્પલ પણ આપ્યું હતું કે માઇક્રોસ્પોરોફિલ આપણે ફર્નમાં, ટેરિડોફાઇટ્સમાં બધામાં ભણ્યા હશો. ઓકે, so same way in fern is a pteridophyte, so fern માં અને gymnosperms માં. Okay, cone ની આપણે વાત કરી હતી which was a mega microsporophyll. Here the carpel is equivalent to megasporophyll. Right, so the stigma શું છે, પરાગાસન શું છે, તો કે આ જગ્યા ઉપર પરાગરજ જે છે, pollen grains will come and fall on this part of the pistil. Okay, then you have style which is long and narrow. લાંબુ છે અને narrow છે, પતલું છે, tubular છે, and it is present between stigma and ovary. એ stigma અને ovary ની વચ્ચે આવેલું હોય છે. Ovary is this basal part. Basal એટલે હંમેશા base. Okay, એટલે નીચેનો ભાગ, તળિયાનો ભાગ. તો basal part it is swollen, થોડુંક આમ ફૂલેલું હોય, swollen હોય, and it has this cavity. A cavity ને કહેવાય ovarian locule. Okay, it is just a small cavity like structure. આ cavity તમે કઈ રીતના વિચારી શકો, તો ભીંડો કાપ્યો છે કોઈ દિવસ અથવા ખાધો છે? ભીંડો ખાધો હોય તો એમાં બાર ને આવું અંદર ને તમે દિવાલ દેખાય ને, પણ એમાં બી હોય, એની વચ્ચે કાણા હોય, રાઈટ? એટલે આમ સીડ જ્યાં અટેચ્ડ હોય એના પછી આખી હોલ્સ હોય, કેવિટી હોય, રાઈટ? તો એ જ રીતના તમે imagine karo, this is that locule. Okay, cavity in the ovary or andashay. Inside this locule, inside this cavity, ovule is present. Ovule je છે એ તમારું અંડકોષ છે. ઓકે, અંડકોષ નહીં, what is ovule known as? ચલો એ મને યાદ આવે એટલે કહું તમને ovule ને શું કહેવાય. પણ basically it is that part, okay, જે seed માં convert થશે, એની અંદર અંડકોષ હશે. Fine. So gynoecium, based on number of pistil, it can be, હવે પાછું એની ઉપર એની અંદર કેટલા pistil છે, okay, કેટલા આવા parts છે એના ઉપર depend કરે છે. It can be monocarpellary. Monocarpellary એટલે એક જ છે, જેવું આ નંબર 1 માં દેખાડ્યું છે ને સ્ટ્રક્ચર એવું. Okay, monocarpellary. Or it can be more than one pistil, then it will be called multicarpellary. Second and the third diagram are both of multicarpellary. Clear?
મલ્ટીકાર્પેલરી નો મતલબ થાય એમાં એક કરતા વધારે કાર્પેલ છે. Monocarpellary example would be mango, okay, mango. And then multicarpellary example would be sitaphal, which is custard apple. Then multicarpellary could also be watermelon, it could be papaya. Clear? Right. Again, multicarpellary. હવે આમાં મોનો ને મલ્ટી આપણે જોયું. મોનો એટલે એક, કાર્પેલ એટલે આ સ્ટ્રક્ચર. મોનોકાર્પેલરી અને મલ્ટી એટલે એક કરતા વધારે. મલ્ટીકાર્પેલરીના બે ટાઈપ હોય. એક છે એપોકાર્પસ. એપોકાર્પસનો મતલબ થાય જે આ નંબર 2 માં દેખાડ્યું છે એવું કે બે ઓવરી જે છે ને અંડાશય એ સેપરેટ છે, છૂટા પડેલા છે. That is called epocarpus. Example will be in rose, lotus and mishalia. Okay. And then you have syncarpus. Syncarpus નો મતલબ થાય કે ઓવરીઝ જે છે એ ફ્યુઝડ છે. Okay. આમાં અલગ અલગ કાર્પેલ છે અને એની ઓવરી જેની વાત કરી તો it is fused. Example will be in papaver and in hibiscus. Hibiscus એટલે જાસૂદ અને papaver એટલે papaver somniferum ને એવા તમે ભણ્યા હશો ને અલગ અલગ drugs ભણ્યા ત્યારે, right? Okay. So in this diagram, this is your textbook diagram. What you can see, this is the hibiscus. Okay, hibiscus અથવા shoe flower કહેવાય. એનું diagram છે. You can see the stigma, style and ovary. અને ovary નીચેનું thalamus. Then B here is the multicarpellary. એટલે આમાં ઘણા બધા આવા કાર્પલ છે like 2 and 3. Syncarpus એટલે 3 ની જેવું fused છે. Okay. Pistil of papaver. And then the C is multicarpellary. Again, it has multiple carpels, but it is epocarpus, like number 2. Okay, they are separate. Gynoecium of mishalia. Clear? So these are the 3 different examples given in your textbook. The ovules were present on a cushion-like tissue called placenta. આ ઓવ્યુલ જે છે આખે આખા સ્ટ્રક્ચરનો ઓવ્યુલ કહેવાય અને એ પ્લેસેન્ટા નામના એક કુશન જેવા સ્ટ્રક્ચર ઉપર પ્રેઝન્ટ હોય છે. This placentation and all તમે લોકોએ morphology in flowering plants એમાં બધું ભણેલા જ છો. ક્લિયર? એમાં અલગ અલગ placentation પણ ભણ્યા છો. So we will not go into those details. Moving on, the number of ovules in an ovary may be એટલે એક ઓવરીની અંદર એક અંડાશયની અંદર કેટલા ઓવ્યુલ્સ છે. It is 1 in beet, paddy and mango. beet, ઘઉં, paddy એટલે કે rice, ભાત અને mango ની અંદર આવું એક જ ઓવ્યુલ હોય છે. Clear? As you can see here, આ આખું અંડાશય છે, ઓવરી છે અને એની અંદર આ સિંગલ ઓવ્યુલ છે. But in case of papaya, watermelon and orchids, it has more than one ovules. Okay. Papaya અને ઓર્કિડ, વોટરમેલન ની અંદર તમે જોઈ શકો છો કે એક જ ઓવરીની અંદર એક જ અંડાશયની અંદર ઘણા બધા ઓવ્યુલ્સ આવેલા છે. ક્લિયર? There are different types of ovules અને કઈ રીતની પોઝિશન છે આમાં તમે જોઈ શકો છો. આ એની પોઝિશન છે. તો એવી પોઝિશન કયા ટાઈપની છે એના બેઝિસ ઉપર ઓવ્યુલ્સના 6 પ્રકાર હોઈ શકે. ઓકે. You can have orthotropous જે ઉપર જોતું એવું લાગે. Okay. This opening આ જે ખુલ્લો ભાગ છે એને કહેવાય micropyle. Okay. Micropyle is this hole like structure. એની બહાર જે આ બે પડ આવેલા છે એને કહેવાય integuments. Okay. આ એમ્બ્રિયો છે એટલે ભ્રૂણ છે. જે માઇક્રોપાઇલ નું ઓપોઝિટ જગ્યા હોય ને એનાથી એક્ઝેક્ટ ઓપોઝિટ એને કહેવાય ચલાઝા. તો આ ચલાઝા છે અને જે જગ્યાએ એ જોડાયેલું હોય એ જગ્યાને કહેવાય ફનિકલ. Okay. So this is orthotropous. Then you can have campylotropous, anatropous, amphitropous, cercinotropous and hemitropous. તમે જોઈ શકો છો ખાલી એની પોઝિશન અલગ અલગ રીતની છે. રાઈટ? મોસ્ટલી એન્જિયોસ્પર્મ્સ ની અંદર એનાટ્રોપસ ટાઈપના ઓવ્યુલ્સ હોય છે. એટલે આપણે ડિસ્કશન એનાટ્રોપસ ઓવ્યુલ્સ ને લઈને જ કરશું. તમારી ટેક્સ્ટબુકમાં પણ એ જ આપેલું છે. So let us move ahead with anatropous ovule, structure of that ovule. Okay. Ovule is also known as integumented megasporangium. Okay. Megasporangium. Microsporangium was Laghu Bijanu Dhari and Megasporangium
is opposite. મેગા નું મને ગુજરાતી યાદ નથી આવતું અત્યારે, but it is બીજાણુ ધારી. Okay, અને મેગા બીજાણુ ધારી. Okay. So why it is called integumented? Because it has these coverings. Okay, આ જે બહારના બે પડ તમને દેખાય છે ને એને કહેવાય છે integuments. Okay, these are nothing but integuments. So this is integumented megasporangium. Microsporangium યાદ કરો, એન્થરમાં આપણે જે ભણ્યા હતા એ ચાર હતા આવા એક એન્થરમાં, right? So this here, this whole structure that you see is nothing but the megasporangium. Two integuments encircle the ovule except at the tip. આ આખી આખી જગ્યાએ, ઓકે, આ બે ઇન્ટેગ્યુમેન્ટ્સ જે છે બધી જગ્યાએ કવર કરે છે except at this tip. આ ટીપ ઉપર કરતું નથી. Where a small opening called micropyle is present. Then you have opposite of micropyle. આ micropyle જે આવેલું હોય એની opposite જગ્યાએ આપણે એને કહીએ છીએ ચલાઝા. It is attached to the placenta by a thin stalk called funicle. આ placenta ને કઈ રીતના attached છે તો કે એક આવું પતલું એવું stalk છે, ઓકે, તંતુ છે જેનાથી એ attached છે, તો આને કહેવાય છે funicle or funiculus. Okay, same thing. એ બે એક જ વસ્તુનું નામ છે, funicle અથવા funiculus. આ આખે આખું સ્ટોક જે છે એ જે જગ્યાએ આ funiculus or funicle અને તમારું ઓવ્યુલ એ બે ટચ થતું હોય, એ બેનું જંક્શન હોય, એ જગ્યાને કહેવાય હાઇલમ. ક્લિયર? એટલે અહીં તમે જોઈ શકો છો આ ફનિકલ છે, આ ઓવ્યુલ છે અને એ બે ટચ થાય છે, that is the હાઇલમ. The main region of ovule is a mass of parenchymatous cells called nucellus. આ ઓવ્યુલની અંદરનો મેજર ભાગ, મોટા ભાગનો પાર્ટ શું છે? So it is called nucellus. And a nucellus જે છે is just parenchymatous cells. Okay, સાદા કોષ છે. Inside nucellus, embryo sac or female gametophyte is present. આ જે આખું સ્ટ્રક્ચર દેખાય છે, this is known as embryo sac. અને embryo sac ની અંદર એક egg cell આવેલું હોય છે, અંડકોષ. Okay, so this whole structure is your female gametophyte. જેમ pollen grain જે છે પરાગરજ જે male gametophyte છે, and this here is the female gametophyte. And so this is the structure of your ovule or megasporangium. જે જગ્યાએ આ funiculus or funicle પૂરું થતું હોય અને ચલાઝાને શરૂ થતું હોય તે વચ્ચેનો કનેક્શનનો પાર્ટ જે છે is called raphe. Okay. Right. So where can you see all these parts? તમે કોઈ મોટું એવું seed લઈ લ્યો. It could be રાજમા અથવા વાલનું હોય, તો એવું મોટું એકાદું seed લેવાનું, બીજ લેવાનું, અને બીજને સાઈડમાંથી જોવો ને તો તમને આ ઝૂમ કરીને દેખાડ્યું છે. એક તો પેલા આવું કંઈક ડોટ ડોટ જેવું દેખાય અને ઝૂમ કરીને દેખાડ્યું છે કે એમાં ઉપરનું જે સૌથી નાનું ડોટ હોય ને, આને એકચ્યુઅલી સ્કાર્સ કહેવાય, પણ હું કહું છું કે આ ઉપરનું ડોટ છે, that is showing your micropyle. Okay, this part. Then you have the hilum, a hilum. Okay, this one, આ જે part છે એ, and after hilum comes your આમાં નથી દેખાડેલું, but okay, no problem. So basically you can just see the micropyle and the hilum region, and these are nothing but these are the scars. Excuse me. Okay, so this here, this diagram that we studied is bite gamic નો મતલબ થાય છે જે આપણે હમણાં અહીંયા સ્ટડી કર્યું એવું, કે જેમાં તમને આવા બે ટાઈપના હોલ્સ જેવું સ્કાર જેવું દેખાય. Anatropous ovule of angiosperm. This is your anatropous ovule. Bitgamic also means two integuments અને બહારના બે કવરિંગ છે. ઓકે, તમે અગર gymnosperm મારી અંડર ભણેલા હશો તો you would have known gymnosperm જે છે એના ઓવ્યુલની બહાર ખાલી એક જ ઇન્ટેગ્યુમેન્ટનું લેયર હોય. ઓકે, so they are monogamic and this is bitegamic. Fine. Now let us see the development of ovule, and which is called megasporogenesis. Okay. Now here you can see આનું development કઈ રીતના થાય છે, જેવું આપણે anther નું development જોયું ને એ જ રીતના.
This is the ovule primordium. Primordium એટલે શરૂઆતના કોષ છે. આ બધા કોષની અંદર there is a primary archisporial cell. આવું archisporial cell or archisporial cell આપણે એન્થરમાં પણ ભણેલા છે પરાગાશય જ્યારે ભણતા હતા ત્યારે. So this one cell it will differentiate અને તમને આપશે બે કોષ. એમાંથી એક કોષ જે છે, okay, this primary parietal cell and then there is primary other parietal cell. So the cell at micropylar end, અહીંયા તમે જોઈ શકો છો, this is the integument. તો integument જ્યાં ના હોય એને કહેવાય micropyle. તો micropyle ની તરફનો જે કોષ છે it differentiates and increases in size. એના ઘણા બધા વિભાજન થશે અને એનું size જે છે એ વધી જશે. Okay, so this here, these here are the cells, okay, at the micropylar region. It becomes different from the rest due to presence of distinct nucleus. એ બીજા કોષ કરતા તમને અલગ જ દેખાય આવે, and it is the megaspore mother cell. Okay, these remain the parietal cells, and then one cell, okay, એક cell જે છે એ એક cell will become the megaspore mother cell or MMC. MMC એટલે microspore mother cell ને megaspore mother cell બે થાય. Fine. So in this case it will be megaspore mother cell. MMC divides meiotically, એટલે એમાં meiosis થાય, okay, અર્ધીકરણ થાય, to form 4 haploid megaspores. એ જે નીચેનું જે megaspore mother cell હશે એનું અર્ધીકરણ થશે. Okay, it will undergo meiosis and give you 4 haploid spores. So 1, 2, 3 and 4. So here together they are the 4 haploid megaspores. Clear? The process of formation of megaspore from MMC is called megasporogenesis. A megaspore mother cell માતૃકોષમાંથી જે આ 4 haploid megaspore બન્યા છે, તો આ process નું નામ megasporogenesis છે. I hope you understood. Starting માં cell માં એક જ ovary માં એક જ cell હોય, which is archisporial cell. એ બે માં divide થાય, primary parietal cell. Okay, both are called. જે micropyle તરફ હશે that will remain the primary parietal cell, અને એના પછી ના જે cell હશે it will divide, meiosis થશે, અર્ધીકરણ થશે, અને it will give rise to 4 different haploid megaspores of 1, 2, 3 and 4. Clear? Right. So these 4 haploid megaspores are generally arranged in a linear tetrad. Generally આવા લંબાઈમાં, okay, linear tetrad બનાવે છે. અગર તમે માઇક્રોસ્પોર્સ ની વાત કરો તો હેપ્લોઇડ માઇક્રોસ્પોર્સ જે છે ટેટ્રાહેડ્રલ ટેટ્રાડ બનાવતા હતા, યાદ આવે? So these here form the linear tetrad. In majority of flowering plants, the chalazal megaspore remains functional and the other 3 degenerate. So again, હવે ઓવ્યુલ ના બેસિસ ઉપર જ વાત કરીશું. તો ઓવ્યુલ માં so you have this will be the chalazal end and this will be the micropylar end. Clear? So only the chalazal, the chalaza પાસેનો cell હશે that will remain as it is, and બાકીના જેટલા બી cells છે they will degenerate. Okay, બાકીના cells જે છે they will start dying. આ 4 haploid megaspore માં. So chalazal megaspore remains functional and other 3 degenerate. The functional megaspore produces female gametophyte. આમાં જે functional megaspore જે બચી ગયું છે એ જ આગળ જતા female gametophyte બનાવશે. Female gametophyte is also called embryo sac. This method of embryo sac formation from a single megaspore is termed as monosporic development. આમાં આ એક જ સ્પોર છે, 4 મેગાસ્પોર હતા ને આર્યા, તો 4 મેગાસ્પોર માંથી 3 જે છે એ ડિસઇન્ટિગ્રેટ થઈ જશે, એ મરી જશે, ખાલી એક જ બચશે, અને એક માંથી આખે આખું એમ્બ્રિયો sac બને છે. So this process is called monosporic development. ઘણી જગ્યાએ અમુક એક્સેપ્શન એવા બી છે કે જેમાં આ 3 મરતા નથી. You can have 2 or 3 more cells which get converted into this kind of structure.
અગર આપણે પ્લોઇડીની વાત કરીએ કે એનું ન્યુક્લિયસમાં કયા ટાઈપનું ડીએનએ હશે, તો ન્યુસેલસ જે છે, જે હજી એનું બહારનું પોર્શન છે, અહીંયા બાકીનું પોર્શન, ઇટ વિલ બી ડિપ્લોઇડ, એટલે એની પાસે 2n જેટલા ડીએનએ છે. પછી એમાં ફંક્શનલ મેગાસ્પોર, જે આ ફંક્શનલ મેગાસ્પોર છે એની પાસે હેપ્લોઇડ ડીએનએ હશે, કેમ કે એ અર્ધીકરણથી બનેલું છે, સો ઇટ વિલ બી n. ફિમેલ gametophyte, ઓકે, આખે આખું જામાંથી ફિમેલ gametophyte બનશે, that will also be n in its ploidy. Right, so this was till here megasporogenesis. હવે તમારી પાસે આ megaspore ready છે, okay, which is the functional megaspore. Now what we will see is megagametogenesis. Okay, megaspore જે છે is the first cell of female gametophyte. એ પેલું કોષ હોય છે female gametophyte. હવે આ પેલા કોષની અંદર there will be it will grow. First thing, એ થોડું મોટું થશે સાઇઝમાં. It will take a nutrition from nucellus. આ આજુબાજુના જે cells છે they are nothing but nucellus. તે nucellus પાસેથી એનર્જી લેશે અને મોટું થશે. After growing, it undergoes mitosis. એની અંદર mitosis થાય. Again, આ મેગાસ્પોર જે છે એ હેપ્લોઇડ ન્યુક્લિયસ છે, એટલે એની અંદર માઇટોસિસ થવા પછી પણ હેપ્લોઇડ સેલ્સ, હેપ્લોઇડ ન્યુક્લિયા જ બને. ક્લિયર? સો આ બે n ટાઈપના ન્યુક્લિયાઈ બને અને બે ઓપોઝિટ પોલ ઉપર, એટલે એક ચલાઝલ અને એક માઇક્રોપાઇલર એન્ડ ઉપર જઈને જોડાઈ જશે. ઓકે, then two more mitotic nuclear divisions will occur. એટલે હજી બે માઇટોસિસ થશે, પણ એમાં ખાલી ન્યુક્લિયસનું ડિવિઝન થાય છે, કોષ કેન્દ્ર જ ખાલી વિભાજિત થશે. So here you have a first mitosis પછી બે કોષ, અને એના second mitosis પછી you have these 4 cells, 2 on each pole. And after the third mitosis you have 4 cells on each pole. Clear? તો આ 4 કોષ હરેક એક માઇક્રોપાઇલર એન્ડ ઉપર અને એક ગ્રુપ ચલાઝલ એન્ડ ઉપર આ રીતના એ જમા થઈ જશે. This is called 8 nucleate stage of embryo sac. આ આખા આખા પોતળી જેવા આકારને કહેવાય છે embryo sac, અને એની અંદર 8 ન્યુક્લિયાઈ છે, 8 કોષ કેન્દ્ર છે, એટલે એને કહેવાય છે 8 nucleate stage. હવે ન્યુક્લિયસની આજુબાજુ સૌથી પહેલા તો એમાં જે ચાર ન્યુક્લિયાઈ છે ને, એ ચાર માંથી બે એન્ડ ઉપરથી એક જે છે that will travel in the middle. Okay, બે સાઈડ થી એક વચ્ચે આવી જશે, and they are called polar nuclei. Right, so now you have 3 at the top, 3 at the bottom, and 2 in the middle. Clear? Polar nuclei. Fine. 3 cells formed towards the micropylon. Okay, હવે આમાં આપણે બાકીના ત્રણ જે સેલ છે એની વાત કરીએ છે. So 3 cells that are formed at the micropylar end. A micropylar end છે. One of them, the largest cell, જેમાં સૌથી મોટો કોષ હશે, that is the egg cell, અંડકોષ. Then there are 2 smaller cells, એનાથી બે નાના કોષ હોય છે જેનું નામ છે synergids. Okay, these are called synergids. The 3 cells together, આ ત્રણેય કોષ સાથે એને કહેવામાં આવે છે egg apparatus. Okay, આ ત્રણને સાથે કહેવામાં આવે છે egg apparatus. The synergids have finger-like projections. એની પાસે આવા હાથ જેવા, આંગળીઓ જેવા projection હોય છે, એવા structure હોય છે. This structure is called filiform apparatus. Okay, તમે કેમ microvilli ભણ્યા હશો ને, એવું microvilli જેવું structure હોય છે. This filiform apparatus એ help કરે છે ન્યુટ્રિશન એબ્ઝોર્બ કરવા માટે ન્યુસેલસ માંથી. અને સેકન્ડ થિંગ, એ જ્યારે પોલન ટ્યુબ આવશે ને, તો પોલન ટ્યુબને ગાઈડ કરવામાં, અટ્રેક્ટ કરવામાં અને ગાઈડ કરવામાં મદદ કરે છે. સો ફિલિફોર્મ apparatus also secrete chemicals. એ કેમિકલ સિક્રીટ કરે છે જે અટ્રેક્ટ કરશે પોલન ટ્યુબને અને એને ગાઈડ કરશે એગ સેલ તરફ, અંડકોષ તરફ. The 3 cells formed towards a chalazal end. જે જગ્યાએ માઇક્રોપાઇલર હોય એની ઓપોઝિટ સાઈડ ઉપર chalazal end હોય. chalazal end ઉપર જે 3 કોષ છે એનું નામ છે antipodal cells or antipodals. Clear? And both polar nuclei, આ બે જે polar nuclei છે એની આજુબાજુ કોષ શું કહેવાય, કોષરસ પટલ બનશે નહીં. So there will be no cell membrane around these nuclei. એ વચ્ચે ન્યુક્લિયાઈ ની જેમ જ બે પ્રેઝન્ટ છે. Okay,
So the polar nuclei are present in the large central cell. આ જે બાકીનું આખું બચે છે એને central cell કહેવામાં આવે છે. And this cell is said to be diploid. એની પાસે આ બે ન્યુક્લિયાઈ છે n+n એટલે એને diploid તમે ગણી શકો. This 8 nucleated and 7-celled structure is called female gametophyte or embryo sac in angiosperms. આમાં તમે ગણો ખાલી ઉપર 3 ન્યુક્લિયસ 1 2 3, નીચે 3 ન્યુક્લિયસ કોષ કેન્દ્ર 1 2 3, તો ટોટલ 6 અને વચ્ચે બે પોલાર ન્યુક્લિયાઈ, so 8 ન્યુક્લિએટેડ અને 7 સેલ, ઉપર 3 કોષ 1 2 and 3 and lower most also 3 cells 1 2 and 3, total 6 અને in between જે આખું મોટું central cell ગણો that will be the 7th cell. So this is 8 nucleus 7 cell stage of embryo sac or female gametophyte. This type of embryo sac is called polygonum type. Again આમાં આપણે જેવું જોયું તો એવા ખાલી આ 8 સેલ જ બને એવું જરૂરી નથી. અમુક ovules ની અંદર કે અમુક embryo sac ની અંદર there can be more than 8 cells which are produced. Okay, પણ એ species to species depend કરે અને exception છે. This here જેમાં ખાલી 8 કોષ અને 8 ન્યુક્લિયસ અને 7 કોષ બને છે, that is called polygonum type. Polygonum type of embryo sac develops from single megaspore, so it is also called monosporic embryo sac જે આપણે હમણાં જ ભણી લીધું. This is how it will look like under a microscope. Microscope ની નીચે તમે જુઓ તો આ ટાઈપનું દેખાય. Okay, આ સાઈડના જે કોષ છે cells છે, they are nothing but the cells of nucellus. Okay, and nucellus ના cells છે બધા parenchymatous cells છે. આમાં જે 1 કરીને દેખાડ્યું છે, these ones are nothing but antipodal cells જે ચલાઝા પાસે આવેલા હોય એવા antipodal cells છે. આ વચ્ચેના તમે જોઈ શકો છો કે પોલાર ન્યુક્લિયાઈ છે, જો એ ખાલી કોષ કેન્દ્ર જ છે, એની આજુબાજુ આવી તમને કોષરસ પટલ જોવા મળતી નથી. ક્લિયર? So these are just the polar nuclei. અને લોઅર સાઈડ ઉપર માઇક્રોપાઇલર એન્ડ ઉપર તમને જે મોટામાં મોટું કોષ દેખાય છે that is egg. એના સિવાય બે કોષ આવેલા છે જેનું નામ છે સિનર્જિડ અને આખા સ્ટ્રક્ચરને કહેવાય છે એમ્બ્રિયો sac. Clear till here? Next we will be starting with pollination or pre-fertilization event માં last part જે હોય એ. Okay, see you next time.